મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ઘર ઘરાવ આખું ઓરિજિનલ ટ્રેક્ટર વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ પણ જશે, કેમ કે જયરાજભાઈના આપણી યુટ્યુબ ચેનલ ઉપર ઘણા ટ્રેક્ટરો આવતા હોય છે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જતા હોય છે. ટોટલ જવાબદારીવાળા અને ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર આ મેસી 1035 ડીઆઈ ટ્રેક્ટર છે તે પણ ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. વન ઓનર એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ઓરિજિનલ ટ્રેક્ટરને ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. તો તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. હું ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. ટોટલ જવાબદારી વાળું ઘર ઘરાવ વન ઓનર ટ્રેક્ટર. વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી 1035 ડીઆઈ. મોડેલની વાત કરું તો 2011-12 મોડેલનું આ ટ્રેક્ટર અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ટ્રેક્ટરની અંદર ગેર, હાઇડ્રોલિક, એન્જિન બધું કંપની ફિટિંગ આખું ઓરિજિનલ જોવા મળશે. ટ્રેક્ટરમાં ક્યાંય પણ સડો પણ જોવા નહીં મળે અને ઓરિજિનલ કલરમાં કંપની ફિટિંગ આખું ટ્રેક્ટરની અંદર ડબલ ક્લચ પણ જોવા મળશે. અને ટ્રેક્ટરનો પીટીઓ હજી કંપની ફિટિંગ જોવા મળશે. અત્યારે એક પર રૂપિયાનો ખર્ચો નથી. ટોટલ જવાબદારી રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા અને ખોટા ફોન કરવા નહીં, કેમ કે હું ટ્રેક્ટરની બધી માહિતી વિડીયોની અંદર આપી જ દેતો હોઉં, તો ખોટા ફોન કરી કોઈ મિત્રને હેરાન ના કરવા. ટ્રેક્ટરની અંદર પાર્સિંગ ચાલુ જોવા મળશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી પણ એકદમ સારા તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે. એક પર રૂપિયાનો અત્યારે ખર્ચો નથી. 39 હોર્સ પાવરનું ટ્રેક્ટર અને ગેર, હાઇડ્રોલિક, એન્જિન અને ડોક્યુમેન્ટની ટોટલ જવાબદારી. તમારે આ ટ્રેક્ટર લઈ અને એક પર રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં. ટ્રેક્ટરની કિંમત અંદાજિત 3,25,000 જયરાજભાઈએ રાખેલી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે જયરાજભાઈના. અને તેમના મોબાઈલ નંબર 99,795 વાળા નંબર ઉપર ફોન કરી અને આ ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.